Hello and welcome to WebSankul. This is Sandeep. You are watching Gujl only on WebSankul Official. આપણે આજે જોવાના છીએ finally episode number 75 of Gujl series and this is your part number 25 of Zero to Hero series. Let's start. આજે આપણે જોવાના છે કાર્ડની આ શૃંખલાને આપણે આગળ વધારીશું. તમે તમામે તમામ વર્તમાન કાળ ભણી ચૂક્યા છો, શીખી ચૂક્યા છો, જાણી ચૂક્યા છો. એની ફોર્મેટ શું હોય છે, તેની અંદર કઈ કઈ બાબતો હોય છે, તેની ઇન્ટ્રોગેટિવ વાક્ય રચના શું છે, એક્ટિવ વાક્ય રચના શું છે, પેસિવ વાક્ય રચના શું છે, નેગેટિવ વાક્ય રચના શું છે, આપણે વાક્ય રચનાઓ ભણી રહ્યા છે, શીખી રહ્યા છે. ત્યારબાદ ઇન ડિટેલ આપણે દરેકે દરેક ટેન્સનું પોસ્ટમોર્ટમ કરવાના છે, એટલે કે ટેન્સને બહુ ઇનડેપ્થ આપણે શીખવાના છે, ભણવાના છે, જાણવાના છે. આઈ હોપ તમે આ સેશન્સને માણી રહ્યા હશો. એટલીસ્ટ એક ઈચ્છા છે મારી, એક તમારા પાસેથી હું ફક્ત ને ફક્ત અપેક્ષા રાખતો હોઉં છું કે તમે આ સેશનને મેક્સિમમ બને એટલું શેર કરશો તમામે તમામ વિદ્યાર્થીઓ સુધી, તમામે તમામ વડીલો સુધી, તમામે તમામ બાળકો સુધી કે જે લોકો ઇંગ્લિશની ભાષા, આઈ મીન ઇંગ્લિશ જે ભાષા છે આપણી, જે ફોરેન લેંગ્વેજ જેને કહીએ છીએ, ખાસ કરીને બ્રિટિશ ઇંગ્લિશ પણ કહીએ છીએ, એના શાર્પ પ્રોનન્સિએશન, એના તમામે તમામ નાના નાના રૂલ્સ, XYZ વસ્તુઓ, ઇન્સ્ટોડા તમામે તમામ અંગ્રેજી ભાષાનું જ્ઞાન એમના સુધી પહોંચે તેવી મારી અપેક્ષા છે. તો આટલી રિક્વેસ્ટ છે કે આ સેશનને મેક્સિમમ બને એટલો શેર કરી દેશો. વધારે સમય ન લેતા હું સીધા સેશનની શરૂઆત કરું છું. લેટ્સ સ્ટાર્ટ. આપણે એડવર્ટાઇઝમેન્ટથી શરૂઆત કરી દઈએ છે. પહેલા યસ, જે વિદ્યાર્થીઓએ ટાટ ક્લિયર કરેલી છે પ્રિલિમ્સ, એ બધાને ફર્સ્ટ ઓફ ઓલ મેની કોંગ્રેચ્યુલેશન્સ ટુ ઓલ ઓફ યુ. જેટલા વિદ્યાર્થીઓએ પ્રિલિમ્સ પરીક્ષા પાસ કરી છે, સો તમે પ્રી પાસ કરી છે, નાવ મેન્સની તૈયારી તમે કરી રહ્યા છો. વેબસંકુલ અવારનવાર વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને બેચીસ લોન્ચ કરતું રહ્યું છે. તે ધ્યાનમાં રાખીને વેબસંકુલે સૌથી ગુજરાતમાં સૌથી નજીવા ઇન્વેસ્ટમેન્ટ પર, એટલે કે નજીવા દરે જેને કહી શકાય, 16 થી માંડીને 24 જૂન સુધી તમને ટાટ મુખ્ય પરીક્ષાની બેચ જોવા મળશે, જે ઓનલાઈન વર્કશોપ છે. આ એક વર્કશોપ રહેશે, બેચ ના કહી શકાય, ઓનલાઈન વર્કશોપ રહેશે. વેબસંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ત્યાંથી તમે આમાં એનરોલ થઈ શકો છો. વિષય વસ્તુનું માર્ગદર્શન મળશે, દરેક ફોર્મેટની PDF, અનુભવી તજજ્ઞ ફેકલ્ટી દ્વારા માર્ગદર્શન મળશે, 10 ગુજરાતી મોક ટેસ્ટ ફ્રી મળશે, ગુજરાતી પેપરની સંપૂર્ણ તૈયારી તમને કરાવવામાં આવશે. ધીઝ આર યોર નંબર્સ. આ બધા નંબર આપેલા છે. સમય છે સવારે 8 થી માંડીને બપોરે 12 વાગ્યા સુધીનો. બેચ લાઈવ રહેશે, રેકોર્ડેડ ફોર્મમાં પણ રહેશે અને તમે જોઈ શકશો, નિહાળી શકશો. લેટ્સ સ્ટાર્ટ. આજનો આપણો જે ટેન્સ છે તે છે સિમ્પલ પાસ્ટ ટેન્સ. સૌથી પહેલા એક્ટિવ વોઇસથી એની શરૂઆત કરીશું. સર, વોટ ઇઝ ધ મીનિંગ ઓફ એક્ટિવ વોઇસ? આને આપણે કર્તરી પ્રયોગ કહેતા હોઈએ છીએ. જ્યારે તમારો કર્તા જે ક્રિયા હોય છે તે કરી શકતો હોય છે, ત્યારે આપણે એને એક્ટિવ વોઇસ કહેતા હોઈએ છીએ. સૌથી પહેલા સિમ્પલ પાસ્ટ ટેન્સનું ગુજરાતી શું થાય છે? અને ગુજરાતીમાં આપણે સાદો ભૂતકાળ કહીએ છીએ. આ સાદો ભૂતકાળ છે, ગુજરાતીમાં સાદો ભૂતકાળ કહેવાશે. સૌથી પહેલા આવશે સબ્જેક્ટ. સબ્જેક્ટને તમે ડુઅર પણ કહો છો. ડુઅર એટલે કોણ? ક્રિયાનો કરનાર. પછી આવશે V2. સર, વોટ ઇઝ ધ મીનિંગ ઓફ V2? આને આપણે પાસ્ટ ફોર્મ ઓફ ધ વર્બ કહીએ છીએ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. ત્યાર પછી આપણે ઓબ્જેક્ટ લખીએ છીએ, એન્ડ પછી અધર વર્ડ્સ તો હોય જ છે. આને ટાઈમ એક્સપ્રેસિંગ વર્ડ્સ પણ તમે કહી શકો. યસ્ટરડે, લાસ્ટ નાઇટ, લાસ્ટ ડે, લાસ્ટ સન્ડે, લાસ્ટ મંડે, લાસ્ટ ટ્યુસડે, લાસ્ટ ડે, વગેરે વગેરે. લાસ્ટ નાઇટ, XYZ. I went to market yesterday. હું માર્કેટ ગયો હતો ગઈકાલે. I went. ગંતવ્ય દર્શાવતું, ટાર્ગેટ, ડેસ્ટિનેશન દર્શાવે એ પ્રિપોઝિશન અહીંયા ટુ આવે છે. I went to. ગો નું ભૂતકાળનું રૂપ અહીંયા તમે જોઈ શકો છો. ગો, વેન્ટ અને ગોન. આ ત્રણ રૂપો હોય છે, અને આપણે V1 ફોર્મ કહીએ છીએ અને V2 કહીએ છીએ, અને ભૂતકૃદન V3 કહેવાય છે. V4 આનું ગોઈંગ થાય છે, અને V5 તમે બધા જાણો છો, આની પાછળ ES વાળું રૂપ આપણે યુઝ કરીએ છીએ. દેટ ઇઝ કોલ V5. આ એક વચનનું રૂપ હોય છે, અને એક વચનનું રૂપ કહીએ છીએ ક્રિયાપદનું. આ બહુવચનનું રૂપ હોય છે. હા સર, આ વી, ધે, યુ, આઈ વગેરે સાથે વપરાય છે, જ્યારે આ હી, શી, ઇટ અને સિંગ્યુલર, થર્ડ પર્સન સિંગ્યુલર સાથે વપરાય છે. આપણે વાત કરી રહ્યા છીએ સાદા ભૂતકાળની, એટલે કોઈ ટેન્શન નથી. V2 નો ઉપયોગ કરવાનો છે. આઈ પુટ. પુટના ત્રણેય રૂપો સરખા હોય છે. તમે પુટ અને પુટ આવું કંઈક ભણ્યા પણ હશો. પુટના ત્રણેય રૂપો V1, V2, V3 ત્રણેય રૂપો સરખા હોય છે. ચલો આગળ જોઈશું આપણે. આઈ પુટ અ ન્યૂ શર્ટ યસ્ટરડે. મેં ગઈકાલે નવો શર્ટ પહેર્યો હતો. ગુજરાતીમાં કહું તો મેં ગઈકાલે નવો બુશર્ટ પહેર્યો હતો. બુશર્ટ. લેટ્સ સ્ટાર્ટ અનધર વન. આપણે જોઈશું હવે આની પેસિવ વોઇસની વાક્ય રચના. સર, આની પેસિવ વોઇસની વાક્ય રચનામાં સિમ્પલ વસ્તુ રહેશે. મેં તમને કીધું છે સૌથી પહેલા સબ્જેક્ટ જ આવે છે, પરંતુ અહીંયા સબ્જેક્ટ જે છે તેના જગ્યાએ કોણ સ્થાન લેશે? તો કે સર અહીંયા ઓબ્જેક્ટ એ સ્થાન લઈ લે છે સબ્જેક્ટનું. પછી આપણે વોઝ વર લઈએ છીએ.
યાદ કરો મેં તમને કીધું હતું કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જ્યારે આવે છે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, કે જ્યારે મેં તમને પેસિવ વોઇસની વાક્ય રચના સમજાઈ છે ત્યારે મેં તમને કીધું છે કે સેકન્ડ પોઝિશન જે હશે ને એ હંમેશા ટુ બીના રૂપની હશે. તો યસ સર, આ પ્રેઝન્ટ ટેન્સની અંદર આપણે શું વાપરતા હતા સર? ઇઝ એમ આરનો ઉપયોગ આપણે કરતા હતા. ઇઝ આર એમ કે ઇઝ એમ આર, એમ ઇઝ આર વગેરે વગેરે, તમે જે પણ કહો, જે પણ ક્રમમાં બોલો, આપણે ઇઝ એમ આરનો ઉપયોગ કરતા હતા. અહીંયા આપણે વોઝ વરનો ઉપયોગ કરીશું. શા માટે સર? આ પેસિવ વોઇસ છે ને, સાથે સાથે આ પાસ્ટ ટેન્સ છે. તમે સબ્જેક્ટના સ્થાને ઓબ્જેક્ટ એનું સ્થાન લેશે, પછી આપણે વોઝ વર લખીશું, પછી આપણે V3 લખીશું, પછી આપણે બાય લખીશું, ને અહીંયા ઓબ્જેક્ટના જગ્યાએ સબ્જેક્ટ પોતાનું સ્થાન લેશે. એ સબ્જેક્ટના જગ્યાએ જે હતો હવે ઓબ્જેક્ટના સ્થાને આવી જશે. ફોર એક્ઝામ્પલ, મેં એવું કહેવા માંગુ છું કે મેં ગઈકાલે એક પેન ખરીદી હતી, અથવા તો મેં પેન ખરીદી હતી. આઈ બોટ અ પેન. યસ્ટરડે નથી કેવું, મેં પેન ખરીદી હતી એવું મારે કેવું છે. આ સબ્જેક્ટ છે, આ V2 છે, અને આ ઓબ્જેક્ટ છે. આ સાદો ભૂતકાળ એક્ટિવ વોઇસ કહેવાશે. આનું પેસિવ વોઇસ જોઈએ તો અ પેનથી શરૂઆત થઈ છે. હા સર, હા. આ ઓબ્જેક્ટ સબ્જેક્ટના સ્થાન પર આવી ગયો છે. ડન. પછી સર આપણે આના એકોર્ડિંગ આ એક વચન હોય તો વોઝ, બહુવચન હોય તો વરનો ઉપયોગ કરીશું. હા સર, વોઝનો ઉપયોગ કર્યો છે. પછી સર V3, આ બોટ V2 છે, એનું V3 પણ બોટ જ થાય છે. સર પછી આપણે બાય લખીએ છીએ, આ બાય લખેલું છે. સર આ આઈ સબ્જેક્ટના સ્થાને છે, એ ઓબ્જેક્ટના સ્થાને આવી જાય, કેમ કે આપણે ઓબ્જેક્ટના સ્થાને સબ્જેક્ટને લઈ આવવાનો હોય છે. તો આઈનું તમે ઓબ્જેક્ટિવ ફોર્મ અહીંયા મી લખેલું છે. ચલો, મેં ગઈકાલે નવો શર્ટ પહેર્યો હતો. આઈ પુટ અ ન્યૂ શર્ટ યસ્ટરડે. આનું પેસિવ ફોર્મ, અ ન્યૂ શર્ટ વોઝ પુટ બાય મી. ડોન્ટ યુઝ પુટેડ ના વાપરતા. ત્રણ રૂપો સરખા હોય છે. પુટ બાય મી, અને અહીંયા આપણે લખી દઈશું યસ્ટરડે. પુટેડ લખતા નહીં ભૂલથી, પણ પુટેડ ના આવે. V3 પણ એનું પુટ જ થાય છે. ત્રણ રૂપો સરખા છે. લેટ્સ સી અનધર વન. હવે આપણે એની નેગેટિવ, એટલે કે એક્ટિવ વોઇસની નેગેટિવ વાક્ય રચના જોઈશું. જેમ તમે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ, એમાં તમે નકાર બનાવવા માટે અને પ્રશ્નાર્થ બનાવવા માટે શાનો ઉપયોગ કરો છો? સર, અમે ઓક્ઝિલરી વર્બનો ઉપયોગ કરતા હતા, ડુ ડઝનો. તો બસ આની અંદર ડીડનો ઉપયોગ તમારે કરવાનો રહેશે. શું બનાવવા માટે? નકાર બનાવવા માટે, સાથે સાથે પ્રશ્નાર્થમાં ફેરવવા માટે. ચલો આપણે ફટાફટ જોઈ લઈએ. આપણે ડીડનો ઉપયોગ કરીશું. ફોર્મેટ શું છે નકારાત્મકની? સર, પહેલા સબ્જેક્ટ આવશે, પછી ડીડ નોટ આવશે, ને તમને ખ્યાલ જ છે, મેં તમને સમજાયેલું છે તે પ્રમાણે. ડુ પછી નોટ હોય તો V1 આવે છે. ડઝ પછી નોટ હોય પછી પણ V1 આવે છે, અને તે રીતે ડીડ પછી નોટ જોવા મળે છે, તો उसके बाद भी V1 आता है. અહીંયા બધામાં V1 રહેશે. સર, આ ये V1 क्या है? ભાઈ, મૂળ રૂપ. લેક્સિકલ વર્બનું મૂળ રૂપ રહેશે. બેર ઇન્ફિનિટિવ પણ તમે ઘણા લોકો એને કહો છો. ચલો, આઈ ડીડ નોટ પુટ સબ્જેક્ટ, આઈ ડીડ, યસ, નોટ, યસ, V1 પુટ, યસ, ઓબ્જેક્ટ અ ન્યૂ શર્ટ, અને પછી અધર વર્ડ્સ એટલે કે સમયસૂચક શબ્દ યસ્ટરડે આપેલું છે. આ નેગેટિવ છે. યસ સર. વી, અમે, સબ્જેક્ટ, યસ, ડીડ, યસ, નોટ, યસ, ગો, ડીડ નોટ, પછી અહીંયા ગો જોઈ શકો છો. હવે આ ધારી લો કે ભાઈ હકાર બનાવવું હોય તો સર ડીડ નોટ નીકળી જાય, તો ગોનું તમારે શું કરવું પડે? વેન્ટ કરવું પડશે, ભૂતકાળમાં લઈ આવવું પડશે. વી વેન્ટ ટુ ધ સિનેમા લાસ્ટ નાઇટ. સર, હવે મારે વેન્ટ કાઢી નાખવું હોય, નકાર બનાવવું હોય તો નકાર બનાવવું હોય તો ડીડ નોટ ગો થઈ જશે. તમારે ડીડ બહારથી લાવવો પડે છે. આપણે ઓક્ઝિલરી વર્બનો ઉપયોગ કરીએ છીએ આમાં, સિમ્પલ પાસ્ટ ટેન્સમાં, અને ડીડ નોટ પછી હંમેશા V1 નો ઉપયોગ કરીએ છીએ. શા માટે એવું છે સર? ભાઈ, ડીડ પોતે પાસ્ટ ટેન્સને રિપ્રેઝન્ટ કરે છે, એટલે અહીંયા ડીડ નોટ પછી V1 થઈ જાય છે. ધ સિનેમા લાસ્ટ નાઇટ આ સમયસૂચક શબ્દ છે. લેટ્સ સી ઇન્ટ્રોગેટિવ વાક્ય રચના પણ જોઈ લઈએ. આને પ્રશ્નાર્થ વાક્ય રચના કહેવાય છે, અને પ્રશ્નાર્થમાં પણ આપણે ડીડનો ઉપયોગ કરીશું. આ યસનો ક્વેશ્ચન હશે. યસનો ક્વેશ્ચન હશે. હું તમને WH ક્વેશ્ચન ભવિષ્યમાં આગળ શીખવાડવાનો છું. ત્યાં સુધી પેશન્સ રાખો. ડીડ સબ્જેક્ટ V1 ઓબ્જેક્ટ. આપણને ખબર જ છે કે આપણે શું કરીએ છીએ, તો કે સર પહેલામાં આપણે ડઝ વગેરેનો ઉપયોગ કરતા, ડુ અને ડઝનો. આની અંદર ડીડનો ઉપયોગ આપણે કરીશું. ડીડ યુ બાય અ ન્યૂ કાર? સર, આમાં પણ એક વસ્તુ ધ્યાન રાખવાની કે તમે જ્યારે ડીડ લખો છો પછી તમને નામ કે સર્વનામ જોવા મળે છે.
તો ત્યારબાદ પણ અહીંયા V1 નો ઉપયોગ થાય છે. આ પેટર્ન પણ તમારે ખાસ ધ્યાન રાખવાની. સેમ ટુ સેમ આ કોના માટે છે સર? આ ડુ માટે પણ સેમ અપ્લાય થાય છે અને ડઝ માટે પણ સેમ ટુ સેમ અપ્લાય થાય છે. ડુ કે ડઝ પછી અહીંયા નામ દેખાય છે, સર્વનામ દેખાય છે. હું પ્રશ્નાર્થ વાક્યની વાત કરું છું તો તમારે અહીંયા V1 લખવાનું છે. તમે ધ્યાનથી જોશો, નિહાળશો, તમને ખ્યાલ આવી જશે. સર ડીડ યુ, સર ડીડ પછી સર્વનામ છે. હા સર ડીડ યુ, ડીડ પછી સર્વનામ છે. યસ, ચલો આગળ જોઈશું આપણે. ડીડ યુ બાય અ ન્યુ કાર? શું આપે ન્યુ કાર ખરીદી હતી? ડીડ યુ ઈટ પાણીપુરી લાસ્ટ નાઇટ? શું ગઈકાલે રાત્રે તમે પાણીપુરી ખાધી હતી? ના, નથી ખાધી. કેમ? તો કે નહીં, બહારનું હમણાં નહીં ખાવાનું, મોસમ સારું નથી ચાલી રહ્યું. ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. થેન્ક યુ સો મચ. આ સેશનની અંદર આપણે કઈ કઈ બાબતો જોઈ છે, ક્વિક રિવિઝન ફટાફટ જોઈ લઈએ છે. મેં તમને કઈ કઈ બાબતો આની અંદર સમજાવેલી છે. વધારે સમય ન લેતા ફટાફટ જોઈ લઈએ. તમે જોઈ ચૂક્યા છો સિમ્પલ પ્રેઝન્ટ, સિમ્પલ પાસ્ટ ટેન્સની, સિમ્પલ પાસ્ટ ટેન્સની એક્ટિવ વોઇસની વાક્યરચના, પેસિવ વોઇસની વાક્યરચના, નેગેટિવ વાક્યરચના અને ઇન્ટ્રોગેટિવ વાક્યરચના, એટલે કે પ્રશ્નાર્થ વાક્યની ફોર્મેટ શું રહેશે તે. ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. ધીસ ઇઝ સંદીપ સાઇનિંગ ઓફ. આ રીતે જ વેબસંકુલના તમામ વિડીયોઝને માણતા રહેજો. પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું પણ ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો. કચ્છના છેવાડાના વિસ્તારોમાં વસતા મારા તમામ વિદ્યાર્થી મિત્રો, મારા વડીલો, જેટલા પણ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, જે પણ વ્યુઅર્સ જોઈ રહ્યા છે, તે તમામ દ્વારકા અને સૌરાષ્ટ્રના કાંઠાઓ પર વસતા તમામ લોકો, જેટલા પણ મારા વડીલો છે, જે પણ બાળકો છે, જે પણ વિદ્યાર્થીઓ છે, બધાને મુશ્કેલ ઘડી છે, બરાબર, પરંતુ હિંમત આપણે હારવાની નથી. કુદરતી પરિબળો છે, આવતા જતા હોય છે, પરંતુ યસ, ઈશ્વરને પ્રાર્થના કે તમે જલ્દીથી જલ્દી આ મુસીબતમાંથી જલ્દીથી બહાર આવી જાઓ. અને હા, આપણો દ્વારિકાધીશ જે છે તે અને ઈશ્વર આપણને ખ્યાલ જ છે, ઈશ્વર જે છે એની કૃપા હંમેશા ગુજરાત પર પહેલેથી રહી છે. સો દરેક મુશ્કેલીમાંથી આપણે ઉગરીને બહાર આવીએ છીએ અને વધારે સ્ટ્રોંગ બનીને બહાર ઉભરી આવીએ છીએ. સો યસ, તમે પણ વધારે સ્ટ્રોંગ બનશો. અને ભલે આપણે બધા કે એ વિસ્તારમાંથી જે બિલોંગ નથી કરતા, તો યસ, એમને પણ આપણે પ્રાર્થના કરીશું કે આપણે પ્રાર્થના કરીએ એમના માટે, તમામ વિસ્તાર પર વસતા લોકો, પશુઓ માટે, મૂંગા જે પશુઓ છે એમના માટે, કે ઈશ્વર જે છે એમના જાનમાલનું રક્ષણ કરે. ચલો, આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો. જય હિન્દ, જય ભારત.